हेलो फ्रेंड्स, सखिया सर यूट्यूब चैनल में आप सर्वનું हार्दिक स्वागत करूँ છું। આજનો વિષય છે આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર 3 સુરેખ નિયત સંબંધ, અને એમાં બીજો લેક્ચર છે। જો કોઈ વિદ્યાર્થી મિત્ર એમને બેઠા હોય તો પ્લીઝ પહેલા મહેરબાની કરીને તમે તમારું પાઠ્યપુસ્તક, કેલ્સી, પેન, પેન્સિલ, ઇરેઝર, સ્કેલ જે કાંઈ જરૂરી તમામ સાધનો લઈને બેસો, જેથી કરીને મારી સાથે સાથે તમારો અભ્યાસ પણ ચાલુ રહે। યસ મિત્રો, તમારી પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 120 ઉપર આપણે પહેલું ઉદાહરણ શરૂઆત કરીએ છીએ। પહેલા ઉદાહરણમાં એવું કીધું કે કોઈ ચોક્કસ કંપનીની એક મોડલની કારનું આયુષ્ય, વપરાશ વર્ષ અને તેના સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ માટે મેળવેલા અવલોકનો નીચે મુજબ આપેલા છે, જેમાં કારનું આયુષ્ય 2, 4, 6, 8, સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ 10, 20, 25 અને 30 આપેલું છે। તો મિત્રો સૌથી પહેલાં આપણે પહેલું સ્ટેપ શું કરવાનું, તો કે એમાં પ્રશ્ન પૂછ્યો એ જોવાનો। પહેલો પ્રશ્ન એમાં એવું પૂછ્યું કે આમ પરથી નિભાવ ખર્ચની કારના આયુષ્ય પરની નિયત સંબંધ રેખા મેળવો। પહેલો પ્રશ્ન નિયત સંબંધ રેખા, તો ખબર હોવી જોઈએ નિયત સંબંધ રેખા y કેપ બરાબર a પ્લસ bx। અને સાથે સાથે બીજો પ્રશ્ન એવો પણ પૂછેલો કે જો કારનું આયુષ્ય 10 વર્ષ હોય તો એનો નિભાવ ખર્ચનું અનુમાન પણ મેળવો, એટલે કે x બરાબર 10 માટે y ની કિંમત મેળવવાની છે। તો પહેલું સ્ટેપ આપણું x બાર અને y બાર। તો સૌથી પહેલા x અને y નો સરવાળો કરી લઈ। અહીં x નો સરવાળો 20 થાય છે અને y નો સરવાળો 85 થાય છે। તો x બાર બરાબર સિગ્મા xi છેદમાં n, 20 ના છેદમાં 4 એટલે 5, y બાર બરાબર સિગ્મા yi છેદમાં n, 85 ના છેદમાં 4 એટલે 21.25। મિત્રો અહીં જોઈ શકીએ કે y બાર અપૂર્ણાંક છે, ને અપૂર્ણાંક હોય તો આપણી પાસેની બે રીત, કા xy વાળી ને કા uv વાળી। પણ અહીં રકમમાં જોઈ શકીએ કે મોટા ભાગની કિંમત 20 કરતા નાની છે। મોટા ભાગની કિંમત 20 કરતા નાની છે। બે કિંમત મોટી છે 25 અને 30, પણ એને અવગણતા બધી કિંમતો 20 થી નાની હોવાથી આપણે xy વાળી રીતનો ઉપયોગ કરશું। તો xy વાળી રીતનો ઉપયોગ કરવા માટે આપણે કોષ્ટક બનાવવાનું રહે, જેમાં પહેલી કોલમ x, બીજી કોલમ y, ત્રીજી કોલમ xy અને ચોથી કોલમ x નો સ્ક્વેર। હવે સૌથી અગત્યનું અને મહત્વનું શું, તો કે આ કોષ્ટક બનાવવું સૌથી વધુ સમય આમાં જતો હોય છે મિત્રો। અને આ કોષ્ટક બનાવવાની શોર્ટકટ આપણી પાસે છે કેલ્ક્યુલેટરની। તો જો કેલ્ક્યુલેટર બાજુમાં ન હોય તો રાખજો, અને 3 કલાકનું પેપર આપણે 2.5 કલાકમાં પૂરું કરી શકીએ। ક્યારે, તો જો આ શોર્ટકટ તમને આવડે તો। યસ, આવો સાથે મળીને આપણે ગણતરી કરીએ। કેલ્સી લઈ લેજો સાથે। સૌથી પહેલી કોલમ આપણે xy ની ગણતરી કરશું। xy એટલે x અને y બંનેનો ગુણાકાર। જી હા, તો ગુણાકાર કેવી રીતે કરો, તો કે કેલ્ક્યુલેટરમાં માત્ર ને માત્ર હું બોલું એટલી જ સ્વિચ પ્રેસ કરજો, એના સિવાયની કોઈ પણ સ્વિચ તમારે પ્રેસ કરવાની નથી। અને તમે જાદુ જોઈ શકશો કે તમારે ગુણાકાર કરશો એટલે સરવાળો ઓટોમેટિક થઈ જશે। કેવી રીતે, આવો સાથે મળીને જોઈ। સૌથી પહેલા xy 2 ગુણ્યા 10 બરાબર ડિસ્પ્લેમાં 20 આવશે। યસ, 2 ગુણ્યા 10 બરાબર ડિસ્પ્લેમાં 20। આના સિવાય કોઈ સ્વિચ દબાવવાની નથી। હવે ડાયરેક્ટ 4 ઓન એસી વાળી સ્વિચ કોઈ દબાવશે જ નહીં ભાઈ। ફરીથી ગણતરી કરો, ચાલો। 2 ગુણ્યા 10 બરાબર 20। યસ, એવી જ રીતે 4 ગુણ્યા 20 બરાબર 80, 6 ગુણ્યા 25 બરાબર 150 અને 8 ગુણ્યા 30 બરાબર 240। તો કે ભાઈ બધા કહે છે કે આ રીત તો અમને આવડે જ છે, પણ જાદુ હવે આપણે જોવાનું છે શું, તો કે હવે તમારા કેલ્ક્યુલેટરમાં એક જીટી કરીને સ્વિચ હશે। બધા આ જીટી સ્વિચ દબાવો એટલે તમને 490 ડિસ્પ્લેમાં દર્શાવે છે। આ 490 એટલે શું મિત્રો, તો કે xy જે ગુણાકાર કર્યો એ બધાયનો સરવાળો છે। જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો તમારે બુકમાં જોઈ શકો છો, અથવા તો સરવાળો કરી શકો। અહીંયા તમે જોઈ શકો છો 20, 80, 150, 240 આ બધાયનો સરવાળો 490 થાય। તો સરવાળો કરતા જેટલો સમય તમારો વધ્યો, તો આવી રીતના 30 દાખલામાં તમે અડધી મિનિટ કાઢશો તો પણ 15 મિનિટ તમારી બચશે। અને આ એક કોલમની વાત થઈ। આવી આમાં ઘણી બધી કોલમો આપણે જોવાની છે। ત્યાર પછી બાજુની કોલમ x નો સ્ક્વેર, તો આમાં પણ ઘણી બધી શોર્ટકટ છે। જનરલી શું કરતા હોય, 25 નો વર્ગ કરવો હોય તો 25 ગુણ્યા 25 બરાબર, તો સ્વિચો ઝાઝી બધી પ્રેસ કરવી પડે ને સમય આપણો બગડે છે। તો આમાં શું શોર્ટકટ છે, આવો સાથે મળી જોઈ। પહેલા કેલ્સીમાં ઓન એસી, હવે કોઈ આડાવડી સ્વિચ નહીં। સૌથી પહેલા x નો વર્ગ કરવો છે, તો કે 2 નો વર્ગ કરવો છે તો 2 ગુણ્યા 2 બરાબર નથી કરવું, 2 ગુણ્યા સીધું બરાબર। યસ, 2 ગુણ્યા બરાબર ડિસ્પ્લેમાં 4, 4 ગુણ્યા બરાબર ડિસ્પ્લેમાં 16, 6 ગુણ્યા બરાબર 36, 8 ગુણ્યા બરાબર 64। ફરીથી જીટીનો ઉપયોગ કરીએ એટલે 120 આવશે। એ તમારો x વર્ગનો સરવાળો છે।
જી હા, આ શોર્ટકટ છેલ્લે સુધી સાચવીને રાખજો, બહુ જ કામ આવશે અને સમય તમારો બચાવશે. ક્લાસમાં પણ તમે બીજા કરતાં એક સ્ટેપ આગળ રહી શકશો. બધાય સરવાળો કરતા હોય ત્યારે તમે સીધો ઓન ધ સ્પોટ એનો આન્સર આપી શકો, ગમે એવડો મોટો ગુણાકાર હોય. ચાલો હવે બી નું સૂત્ર b બરાબર n સિગ્મા xy માઇનસ સિગ્મા x સિગ્મા y છેદમાં n સિગ્મા x વર્ગ માઇનસ સિગ્મા x નો વર્ગ કિંમત આપણે મૂકતા જાય એટલે આપણને b બરાબર 3.25 મળશે. આમાં સમય નથી બગાડતો કારણ કે આ માત્ર કેલ્ક્યુલેટરના ગુણાકાર સરવાળા ભાગાકાર છે. ત્યાર પછી b મળી ગયો. પછીનું સ્ટેપ a બરાબર y બાર માઇનસ bx બાર, y બારની કિંમત મૂકીએ, b ની કિંમત મૂકીએ, x બારની કિંમત મૂકીએ એટલે a બરાબર 5 મળશે. પછી તો કે y ની x પરની નિયત સંબંધ રેખા y કેપ બરાબર a પ્લસ bx. અહીં a ની કિંમત મૂકો અને b ની કિંમત મૂકવાની, x ની કિંમત હાલમાં મૂકવાની નથી એટલે આપણને નિયત સંબંધ રેખા મળી ગઈ. આને y ની x પરની નિયત સંબંધ રેખા કહેવાય. હવે જો વધારાનો પ્રશ્ન પૂછ્યો હોય તો ગણતરી કરવાની. અહીં આપણને કીધું છે x બરાબર 10 વર્ષ આપ્યા છે તો x ની જગ્યાએ 10 મૂકતા y કેપ બરાબર 37.5 મળે છે. પણ મિત્રો જો અહીં દાખલો પૂરો નથી થતો, જેને 90 ઉપર જવું છે, 95, 99, 98, 99 કે 100 સુધી પહોંચવું છે, અને ખાસ ધ્યાન રાખવું કે લીટી લખવી પડે. શું તો કે જ્યારે કારનું આયુષ્ય 10 વર્ષ હોય ત્યારે તેનો અનુમાનિત નિભાવ ખર્ચ, જો અનુમાનિત કિંમત છે એટલે શબ્દ અનુમાનિત નિભાવ ખર્ચ રૂપિયા 37.5 હજાર થઈ. 1000 શબ્દ ક્યાંથી મળ્યો તો કે રકમમાં તમે જોઈ શકો છો, રકમમાં વાર્ષિક નિભાવ ખર્ચ કાઉન્સમાં 1000 આપ્યા છે એટલે ફરજિયાત 1000 લખવું જ પડે. મિત્રો હવે આના જેવા બે દાખલા તમને જાતે પ્રેક્ટિસ માટે આપું, જેથી કરીને તમને ખબર પડે કે તમને આ રીતે ફોલો કરવાથી દાખલા આવડે છે કે નહીં. અને જો આમાં તમને યોગ્ય લાગે તો મને કોમેન્ટ બોક્સમાં લખીને આપજો યસ, જેથી કરીને હું આ વિડીયોને કન્ટિન્યુ કરી શકું. અને જો તમને આમાં અનુકૂળતા ન આવતી હોય અને ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં લખીને આપજો નો, જેથી કરીને મને ખબર પડે કે મારે આવતા વિડીયો આ રીતે જ અપલોડ કરવા કે કોઈ ફેરફાર સાથે અપલોડ કરવા. મિત્રો તમારી ટેક્સ્ટબુકમાં પેજ નંબર 124 સ્વાધ્યાય 3.1 એમાં દાખલા નંબર 2 આ જ રીતની ગણતરીવાળો છે, તો તમે આ દાખલો જાતે ગણી શકો. અને જો ન સમજાય તો મને પ્રશ્ન પૂછી શકો છો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને. તેવી જ રીતે પેજ નંબર 153 ઉપર, પેજ નંબર 153 એમાં વિભાગ ઈ નો પહેલો દાખલો આ રીતનો છે, તો આ બે દાખલા તમે જાતે ગણી શકો છો. અને આની સાથે સાથે